हेलो फ्रेंड्स, स्वागत है आपનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવીશું માત્ર 1 કપ કાચા ચોખાનો ઉપયોગ કરી અને 50 થી વધારે કલરફુલ પાપડ। ફ્રેન્ડ્સ, પાપડ બનાવવા એટલે લગભગ બધાને એવું થાય કે ખીચું કરવું, બાફવું, પાપડ વણવા ઘણી બધી ઝંઝટ કરવી પડતી હોય છે। પણ આજે જે હું તમારી સાથે રીત શેર કરવાની છું ને, એમાં નથી તમારે ખીચું બનાવવાની જરૂર, નથી ખીચું બાફવાની જરૂર કે નથી પાપડ વણવાની જરૂર। કોઈ બેચલર પણ આ પાપડ બનાવી શકે। તમે નવી નવી રસોઈ શીખતા હોય ને તો તમારા માટે તો આ બેસ્ટ આઈડિયા છે। તો અહીંયા તમે જુઓ કે ફ્રેન્ડ્સ કેટલા મસ્ત કલરફુલ પાપડ તૈયાર થયેલા છે। અને આ પાપડની રીત મેં એવી રીતે તમારી સાથે શેર કરેલી છે કે તમે આનું જે મિશ્રણ બનાવીને આપી દેશો ને તો ઘરમાં તમારા નાના બાળકો પણ આ પાપડ બનાવી દેશે અને ઘરમાં કોઈ વડીલ હોય ને તો એ પણ બેઠા બેઠા તમારા આ પાપડ આરામથી બનાવી દેશે। તો ચાલો મારા કિચનમાં પાપડની નવી રેસીપી જોઈ લઈએ। 1 કપ ચોખા અને અડધો કપ સાબુદાણા મેં ઓવરનાઇટ પાણીમાં પલાળી દીધેલા। અહીંયા તમે જુઓ કે સાબુદાણા સરસ પલળી ગયા છે। એ રીતે ચોખા પણ હાથેથી કટ કરીએ ને તો સરસ કટ થઈ જાય છે। સાબુદાણા અને ચોખા સારી રીતે પલાળવા ખાસ જરૂરી છે, કારણ કે આજે આપણે નથી ખીચું બનાવવું, નથી બાફવું કે નથી વધારાની કોઈ મહેનત કરવી। તો આગળની પ્રોસેસ ગેસ પર કરીએ। એનું ખીચું ડાયરેક્ટ આપણે કુકરમાં બનાવવાનું છે। કુકરમાં 8 કપ પાણી ઉમેરશું। 1 કપ ચોખા અને અડધો કપ સાબુદાણા લીધા છે તો આપણે 8 કપ પાણી ઉમેરવાનું રહેશે। 3 4 5 6 7 અને 8 પાણી થોડીક વાર ઢાંકી અને સરસ ઉકળવા દેશું। અત્યારે કુકરનું ઢાંકણ મેં એમ જ મૂકેલું છે, પેક કરેલું નથી। ગેસની ફ્લેમ થોડી વાર ફાસ્ટ કરશું જેથી કુકરમાં ઉમેરેલું પાણી ઝડપથી ઉકળી જાય। કુકરમાં ઉમેરેલું પાણી સરસ ગરમ થઈ ગયું છે તો પાણી સાથે 1 ચમચી મીઠું ઉમેરશું। હવે અહીંયા ચોખા અને સાબુદાણા બંનેમાં આપણે પલાળેલું પાણી છે ને એ કાઢી નાખ્યું છે અને કુકરમાં ઉમેરી દેશું। એક વખત સરસ ચમચો ફેરવી દેશું। કુકરનું ઢાંકણ પેક કરી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું। કુકરમાં માત્ર 2 સીટી કરવાની છે। 2 સીટીમાં તમારું ખીચું કમ્પ્લીટ તૈયાર થઈ જશે। કુકરમાં 2 સીટી થઈ ગઈ છે અને હવા પણ રિલીઝ થઈ ગઈ છે। હવે ચેક કરી લઈએ। તો અહીંયા જુઓ કે પ્રમાણસર પાણી ઉમેરવાથી આપણા ચોખા અને સાબુદાણા બંને એકદમ સરસ બફાઈ ગયા છે। હવે તમે ઈચ્છો તો આ રીતે ઊંડો ચમચો હોય ને વાટકા સેટનો, એનાથી તમે આ રીતે મિક્સ કરી શકો છો। પણ આજે એકદમ ઝડપી અને સહેલી પ્રોસેસ હું તમને બતાવું, એના માટે આપણે બ્લેન્ડરનો ઉપયોગ કરશું। બ્લેન્ડરનો ઉપયોગ કરશો ને એટલે બધા ચોખા અને સાબુદાણા એકદમ સરસ મેશ થઈ જશે અને જેવું તમે બાફી અને ચોખાનું ખીચું બનાવતા હોય ને એવું ખીચું તૈયાર થઈ જશે। તો અહીંયા મેં બ્લેન્ડર લીધેલું છે। ફ્રેન્ડ્સ, તમે કહેશો કે બ્લેન્ડર કેમ કાઢું, પણ હું બ્લેન્ડર ઉપર હંમેશા મોજું પહેરાવીને રાખું છું। જ્યારે આ મોજું ગંદુ થાય ને એટલે મોજું ધોઈ નાખવાનું। તમારું બ્લેન્ડર વર્ષોના વર્ષો સુધી એવું ને એવું નવું રહેશે। તો બ્લેન્ડર ચાલુ કરશું અને આ રીતે આપણે ગોળ ગોળ ફેરવતા રહેશું જેથી બધા ચોખા અને સાબુદાણા સરસ મેશ થતા રહેશે। તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં માત્ર 30 સેકન્ડ જેટલું જ બ્લેન્ડર કુકરમાં ફેરવેલું છે અને તમે જુઓ કે ચોખા અને સાબુદાણા એકદમ મેશ થઈ ગયા છે। તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે કોઈ વધારાની મહેનત વગર માત્ર અડધી મિનિટમાં જ આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે। હવે આ પાપડને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે 2 ચમચી સફેદ તલ ઉમેરશું। તમે કલોંજી ઉમેરવા ઈચ્છતા હોય તો કલોંજી પણ ઉમેરી શકો છો। અને 1 ચમચી જીરું ઉમેરશું। જીરું અને તલ આ રીતે પાછળથી ઉમેરશો ને એટલે તમારો ખીચુંનો કલર બિલકુલ બદલશે નહીં। બંને સામગ્રી સારી રીતે મિક્સ કરી લેશું। તો અહીંયા બધું જ સરસ મિક્સ થઈ ગયું છે। તો ચાલો હવે પાપડ બનાવી લઈએ। તો આજે આપણે કલરફુલ પાપડ બનાવવાના છે। તો તૈયાર થયેલું જે આપણું મિશ્રણ છે ને
એને આપણે 3 ભાગમાં ડિવાઈડ કરી લેશું. તો અહીંયા મેં મિશ્રણ 3 ભાગમાં ડિવાઈડ કરી લીધું છે. હવે એકમાં આપણે રેડ કલર ઉમેરશું. તમે ઈચ્છો તો વ્હાઈટ પણ બનાવી શકો છો, પણ આ રીતે કલરફુલ કરશો ને તો ઘરમાં રહેલા નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. ચમચીની મદદથી સરસ મિક્સ કરી લેશું. રેડ ફૂડ કલર આ રીતે ઉમેરી અને સરસ મિક્સ કરી લેવાનું. બીજા મિશ્રણમાં ગ્રીન ફૂડ કલર ઉમેરશું અને એ પણ ચમચીની મદદથી સરસ મિક્સ કરી લેશું. રેડ અને ગ્રીન કલર મિક્સ કરી દીધા છે અને ત્રીજું મિશ્રણ આપણે વ્હાઈટ જ રાખશું. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ કે આપણા કુકરના તળિયે બિલકુલ ચોટેલું નથી. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તમે 2 સીટી કરશો ને એટલે તમારું મિશ્રણ પણ સરસ તૈયાર થઈ જશે અને તમારા કુકરમાં તળિયે બિલકુલ ચોંટશે નહીં. ગેસની ફ્લેમ થોડી પણ ફાસ્ટ રાખીને તમે આ મિશ્રણ તૈયાર કરશો ને તો તળિયે ચોંટી જશે, પરિણામે તમારા પાપડમાં પણ બળેલાની સ્મેલ આવશે. હવે બસ આ રીતે કડછીની મદદથી મિશ્રણ ઉમેરી અને હળવા હાથે ફેલાવી દેવાનું. અહીંયા પાપડ બનાવવા માટે એક પ્લાસ્ટિક શીટ પાથરેલી છે. તો પ્લાસ્ટિક શીટ ઉપર આ રીતે આપણે પાપડ તૈયાર કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોયું ને કે નથી તમારે લોટ દળાવવાની ઝંઝટ, કે નથી ખીચું બનાવવાની ઝંઝટ, કે નથી ખીચું બાફવું. તમે આ રીતે મિશ્રણ બનાવી અને ઘરમાં બાળકો કે વડીલોને આપશો ને તો એ પણ બેઠા બેઠા તમારું આ કામ ઝડપથી કરી દેશે. એ રીતે આપણે ગ્રીન પાપડ પણ બનાવી લેશું. તમારે જેવડો પાપડ બનાવવો હોય ને એ પ્રમાણે તમારે મિશ્રણ લેવાનું. અત્યારે આપણે મીડિયમ સાઇઝના પાપડ બનાવીએ છીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે વ્હાઈટ, રેડ અને ગ્રીન 3 કલરના પાપડ બનાવી લેશું. આ રીતે આપણે બધા જ પાપડ તૈયાર કરી લેશું. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણા કલરફુલ પાપડ તૈયાર થઈ ગયા છે. 1 કપ ચોખામાંથી આપણે 50થી વધારે પાપડ તૈયાર થાય છે. અત્યારે આ પાપડ મેં ઘરમાં પંખા નીચે જ બનાવેલા છે. તમારે ત્યાં સૂર્યપ્રકાશ આવતો હોય તો સૂર્યપ્રકાશમાં પણ તમે આ પાપડ બનાવી અને સૂકવી શકો છો. અહીંયા આપણા પાપડ માત્ર 24 કલાકમાં સરસ સુકાઈ ગયા છે. તડકાની પણ જરૂર નથી પડેલી અને લુક તો જુઓ ફ્રેન્ડ્સ, કેટલો મસ્ત આવેલો છે અને એકદમ પારદર્શક. તમને મારી હથેળી પારદર્શક દેખાઈ રહી હશે. નીચે આ રીતના ગ્રીન પાપડ મૂકું તો ગ્રીન પાપડ પણ દેખાય અને રેડ પાપડ પણ તમે દેખાઈ રહ્યો હશે. ફ્રેન્ડ્સ, જોયું ને કે નથી ખીચું કરવું, નથી પાપડ વણવા, કે નથી ટીપું તેલનો ઉપયોગ કરવો. એકદમ મસ્ત આપણા પાપડ તૈયાર થઈ ગયા છે. હવે પાપડ તમે ઈચ્છો તો શેકીને પણ ઉપયોગમાં લઈ શકો છો અને તળીને પણ ખાઈ શકો છો. તમને શેકી અને તળી બંને રીતે તમને આ પાપડ બતાવી દઉં છું. પહેલાં અહીંયા સાઈડમાં તેલ ગરમ કરવા મૂકેલું છે. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે એક પાપડ શેકીને જોઈ લઈએ. આ પાપડ એકદમ પાતળો હોવાથી ઝડપથી બળી જશે, એટલે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીને જ આ પાપડ શેકવાનો છે અને ફટાફટ આ રીતે પલટાવતું રહેવાનું. ફ્રેન્ડ્સ, આ રીતે તમે એર ફ્રાયરમાં કે ઓવનમાં પણ આ પાપડ શેકી શકો છો અને એકદમ ધીમા ગેસની ફ્લેમ પર પણ આ પાપડ શેકી શકો છો. તમારી ઈચ્છા છે, જો તમારે ટીપું તેલના ઉપયોગ વગર આ પાપડને એન્જોય કરવા હોય ને તો શેકીને પણ તમે આ પાપડ ખાઈ શકો છો. તેલ ગરમ થઈ ગયું છે. પાપડ તેલમાં ઉમેરતા જ તમે જુઓ ફ્રેન્ડ્સ કે પાપડની સાઇઝ ડબલ થઈ જાય છે અને આ પાપડ એકદમ ઓઇલ ફ્રી તૈયાર થશે, કારણ કે આપણે પાપડ બનાવવામાં ટીપું પણ તેલનો ઉપયોગ નથી કરેલો. એકદમ પાતળા પાપડ હોવાથી તળવામાં થોડી સ્પીડ રાખવાની, નહીતર પાપડ તરત જ બળી જશે. અહીં આપણે 3 કલરના પાપડ તળી અને તમને બતાવી દીધા. ફ્રેન્ડ્સ, પાપડ તળાતા પાપડનો કલર પણ કેટલો મસ્ત આવેલો છે. કોર કાચી રહેતી હોય ને તો આ રીતે પલટાવી લેવાનું અને આ રીતે એકદમ સરસ તેલ નિતારી લેવાનું. ફ્રેન્ડ્સ, આ રીતે આપણે 3 કલરના પાપડ તળી લેશું. તો અહીંયા જુઓ ફ્રેન્ડ્સ કે આપણા પાપડ કેટલા મસ્ત પારદર્શક તૈયાર થયેલા છે. આ પાપડ બનાવવામાં આપણે છે ને તેલનો બિલકુલ ઉપયોગ કરેલો નથી. ઘણી વખત તમે નોટ કર્યું હોય ને તો પાપડ બનાવી અને આખા વર્ષ માટે તમે સ્ટોર કરતા હોય ને તો થોડા દિવસમાં પાપડમાં ખોરી વાસ આવવા માંડે. અને અહીંયા તેલના ઉપયોગ વગર તૈયાર થયેલા પાપડ હોવાથી એટલે આ પાપડ બનાવી અને તમે આખું વર્ષ સ્ટોર કરશો ને તો પણ તમારા પાપડ બિલકુલ ખોરા નહીં થાય. તમે જુઓ કે એકદમ ઓઇલ ફ્રી તૈયાર થયા છે. હું આ રીતે ભૂકો કરું ને મારા હાથ બિલકુલ તેલવાળા નથી થતા. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી?
જો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.